આ રોટાવેટર તાત્કાલિક વેચવાનું છે ફૂલ જવાબદારી સાથે. વિડીયો પૂરો જોતા રહેજો, બધી માહિતી મળી જશે. વિડીયો સારો લાગે તો લાઇક શેર ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા વિડીયો દરરોજ જોવા માટે અમૃતભાઈને આ રોટાવેટર વેચવાનું છે. કંપની છે લેન્સર કંપનીનું, એકદમ જાણીતી અને જૂની અને સારી કંપની છે લેન્સર કંપની. તાત્કાલિક રોટાવેટર વેચવાનું છે. આ રોટાવેટર 3 વર્ષ વાપરેલું છે, એટલે કે 3 વર્ષ જૂનું છે. ક્યાંય પણ સડો નથી, આખું કંપની કન્ડિશનમાં. બ્લેડ પણ સારી જોવા મળશે. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ આ રોટાવેટર તમે રૂબરૂ જોઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. ટોટલ જવાબદારી સાથે રોટાવેટર વેચવાનું છે. લેન્સર કંપનીનું સારું રોટાવેટર. આ રોટાવેટર તમને 5.5 ફૂટનું જોવા મળશે. 5.5નું આ રોટાવેટર છે. ટોટલ જવાબદારી. કિંમતની વાત કરું તો 60,000માં આ રોટાવેટર વેચવાનું છે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જશો એટલે રોટાવેટરની કિંમત ઓછી થઈ જશે. આ કિંમત ફિક્સ રાખવામાં આવેલી નથી અમૃતભાઈ દ્વારા. રોટાવેટર તમારે લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ રોટાવેટર તમને જિલ્લો મહેસાણા, તાલુકો મીઠા અને ગામ તમને દેવીનાપુરા ગામે જોવા મળશે. રોટાવેટર લેવું હોય તો રોટાવેટરના માલિક અમૃતભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9721 વાળા વોટ્સએપ નંબર આવે તે મારા વોટ્સએપ નંબર છે. એમાં હાઈ લખી એક મેસેજ કરજો. હું તમને યુટ્યુબ ચેનલની લિંક મોકલીશ. લિંક ઉપર તમે ક્લિક કરી અને આ રોટાવેટર લઈ શકો છો. વિડીયોની નીચે જ અમૃતભાઈ નામ લખેલું હશે અને તેમના નંબર 98 વાળા નંબર પર ફોન કરી રોટાવેટર લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.